અર્ધાયુ સુબ્રતામાં અર્ધાયુની વ્યાખ્યા જોઈએ. જે સમયગાળામાં રેડિયોએક્ટિવ તત્વના ન્યુક્લિયસની સંખ્યા સમયગાળાના પ્રારંભની સંખ્યા સંખ્યા કરતા ના અડધા મૂલ્યની બને તે સમયગાળાને તત્વનો અર્ધ આયુ કહે છે અને ટો હાફ વડે દર્શાવવામાં આવે છે. એટલે કે જે સમયગાળાની અંદર રેડિયોએક્ટિવ તત્વના ન્યુક્લિયસની સંખ્યા પ્રારંભની સંખ્યા જો એન ઝીરો હશે તો એ સમયગાળા પછી કેટલી થઈ જશે? એની અડધી એટલે કે એન ઝીરો બાય ટુ થઈ જશે. આપણે આગળ જે ચર ઘાતાંકીય નિયમ જોયો એની અંદર જોયું કે એન બરાબર એન ઝીરો ઈ રેસ ટુ માઇનસ લેમડા ટી, એમાં આપણે એન બરાબર હવે શું મૂકીશું, એન ઝીરો ના છેદમાં બે, એટલે એની અડધી થઈ જશે. પરિણામે એન ના બદલે એન ઝીરો ના છેદમાં બે બરાબર એન ઝીરો ઈ રેસ ટુ માઇનસ લેમડા ટી. પણ અહીંયા ટી જે છે એને અર્ધ આયુષ્ય કહેવામાં આવે છે અને ટી ને ટો હાફ વડે દર્શાવવામાં આવે છે અર્ધ આયુષ્ય સમયને, એટલે અહીંયા હું મૂકી દઈશ ટો હાફ. આથી અહીં એન ઝીરો એન ઝીરો કેન્સલ થશે અને બે ની ઓછા એક ઘાત બરાબર ઈ રેસ ટુ માઇનસ લેમડા ટો હાફ થશે. અહીંયા બી ઋણ ઘાત છે, અહીંયા બી ઋણ ઘાત છે, તો ઋણ ઋણ ઘાત ને જવા દઈએ તો બે બરાબર આપણને ઈ રેસ ટુ લેમડા ટો હાફ મળશે. હવે મારે આ ઈ ને જવા દેવું હોય તો હું એવું લખી શકું લોગ બેઝ ઈ ટુ બરાબર લોગ બેઝ ઈ ઈ રેઝ ટુ લેમડા ટો હાફ. હવે અહીં લોગ બેઝ ઈ ઈ જે છે એની કિંમત થઈ જશે એક. આથી અહીંયા લોગ બેઝ ઈ ટુ ને આપણે લોગ બેઝ ટેન માં ફેરવવું હોય તો 2.303 ગુણ્યા લોગ બેઝ ટેન બે બરાબર આની કિંમત એક લેમડા ટો હાફ. આથી 2.303 અને 10 ના આધારનો 2 નો જે લોગ છે એ 0.310 બરાબર લેમડા ટો હાફ. આથી અર્ધ આયુષ્ય સમય ટો હાફ ને સૂત્ર નો કરતા બનાવીએ તો આ બંને નો ગુણાકાર 0.693 ના છેદમાં ક્ષયનીયતાંક લેમડા આપણને અર્ધ આયુષ્ય સમય મળે છે. આપણને અર્ધ આયુષ્ય સમયનું સૂત્ર 0.693 ના છેદમાં લેમડા જેટલું મળ્યું. રેડિયો એક્ટિવ તત્વની એક્ટિવિટી અવિભંજિત ન્યુક્લિયસની સંખ્યા n ના સમપ્રમાણમાં હોવાથી અર્ધ આયુ જેટલા સમયગાળામાં એક્ટિવિટી પણ અડધી થઈ જશે. આથી જુદા જુદા રેડિયો એક્ટિવ તત્વ માટે અર્ધ આયુ આશરે 10⁻⁷ સેકન્ડ થી 10⁻૧૦ વર્ષ જેટલા મોટા ગાળામાં મળે છે. જો કોઈ તત્વના અર્ધ આયુષ્ય 10 વર્ષ હોય તો તે 20 વર્ષે આ તત્વના બધા ન્યુક્લિયસ વિભંજિત થઈ જશે, એટલે કે આ તત્વનું અસ્તિત્વ લુપ્ત થઈ જશે. એવું આપણે વિચારીએ પણ આ વસ્તુ શક્ય નથી. કેમ? તો દર 10 વર્ષે તેના ન્યુક્લિયસની સંખ્યા આપણને અડધી થતી જોવા મળશે. જેમ અહીંયા ઘડી પહેલા એન ઝીરો હશે તો 10 વર્ષ પછી એટલે કે એક અર્ધાયુ પછી એ એન ઝીરો બાય ટુ થઈ જશે. હવે બાકીના 10 વર્ષ પછી ફરી પાછી જે એન ઝીરો બાય ટુ હતી એ જતી નહીં રહે, એ એન ઝીરો બાય ટુ ના અડધા થશે એટલે કે એન ઝીરો બાય ફોર. પહેલા એન ઝીરો હતી, અર્ધાયુષ્ય પછી એની અડધી થઈ ગઈ. હવે આજે અડધી થઈ એનું અડધું થયું, બાકીના 10 વર્ષ પછી એન ઝીરો બાય ફોર ના અડધા એટલે કે એન ઝીરો બાય એટ. એ જ રીતે બાકીના 10 વર્ષ પછી એન ઝીરો બાય એટ ના અડધા એટલે કે એન ઝીરો બાય 16 થઈ જશે. પણ એ તત્વ લુપ્ત થતું નથી.
આમ ટી બરાબર એક સમયે એટલે કે એક ટોહા ફશે ત્યારે એન ના છેદમાં એન ઝીરો જે છે એક દુત્યાંશની એક ઘાત બનશે. એ જ રીતે જ્યારે ટી બરાબર બીજો ટોહાફ, પહેલા એકવાર ટોહાફ વધી ગયો, હવે બીજા અર્ધ આયુષ્યના સમયે એક દુત્યાંશ ગુણ્યા ફરી પાછા એક દુત્યાંશ. પહેલા અહીંયા શું કર્યું, આના એન ઝીરો ના છેદમાં બે એટલે કે એક દુત્યાંશ વડે ગુણ્યા, હવે ફરી પાછા બીજા એક દુત્યાંશ વડે ગુણ્યા, પછી ફરી પાછો અર્ધ આયુષ્ય શોધવા માટે બીજા એક દુત્યાંશ વડે ગુણ્યા, એમ એક દુત્યાંશ ની સંખ્યા વધારી છે. આથી એક દુત્યાંશ ના છેદમાં બે. ફરી પાછું ટી બરાબર ત્રીજો ટોહાફ સમય હશે ત્યારે પણ એન ના છેદમાં એન ઝીરો, ફરી પાછા એક દુત્યાંશ વડે ગુણાશે, એટલે કે એક દુત્યાંશ ની બે ઘાત ઉપર હતી, બીજા એક એક દુત્યાંશ વડે ગુણ્યા તો એક દુત્યાંશ ની ત્રણ ઘાત. આમ કોઈ એન વખત થઈ જશે તો ટી બરાબર એન માં ટોહાફ સમયે એની એન ના છેદમાં એન ઝીરો જે છે એ એક દુત્યાંશ ની એન ઘાત મળે છે. જેમ આ ત્રણ હતી તો ત્રણ ઘાત, બે હતી તો બે ઘાત, એમ એન છે તો એન ઘાત મળે છે. આમ કોઈ બરાબર કોઈ પણ ટી સમયને અંતે એન ના છેદમાં એન ઝીરો આપણને એક ના છે એક દુત્યાંશ ની એન ઘાત મળશે, જ્યાં એન જે છે એ આપેલો સમય ના છેદમાં તો હા દર્શાવે છે, એટલે કે એનો અર્ધ આયુષ્ય દર્શાવે છે. આમ તે તત્વ લુપ્ત થતું નથી, પણ તે અડધું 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 આ રીતે દરેક અર્ધ આયુષ્ય સમય પછી તે અડધું થતું જાય છે.